गुड मॉर्निंग विद्यार्थी मित्रों। आज आपणे चैप्टर नंबर 14 ની અંદર આંકડાશાસ્ત્રની અંદર આપણે સ્વાધ્યાય જે આગળનું 6.3 ચલાવ્યું હતું તેની અંદર આપણે ફક્ત 3 પ્રકારના આલેખ હતા, લંબાલેખ, સ્તંભાલેખ અને બહુકોણ। એ આલેખો આપણે પરફેક્ટ ક્લિયર કરી દીધા। હવે પછી આપણે 3 શબ્દ વિશે શીખવાનું છે, એક મધ્યક, એક મધ્યસ્થ અને બહુલક। बहुत सिंपल शब्द है, ध्यान थी जोशो એટલે હું તમને જરા કહી દઉં કઈ રીતનું કહેવા માંગુ છું। તે મધ્યક એટલે સરાસરી, જે તમે ધોરણ 5 માં શીખી ગયા હતા તે। આપણે આની અંદર મધ્યકનું સૂત્ર એને x બાર વડે દર્શાવશું। કોના વડે દર્શાવશું? x બાર। એમાં ઉપર લખશું સિગ્મા xi છેદમાં n। તમે એમ કહેશો સર સિગ્મા xi એટલે શું થાય? જેટલા તમને અવલોકન આપેલા હોય એ બધા જ અવલોકનોનો સરવાળો કરવાનો અને એમાં અવલોકનની સંખ્યા વડે ભાંગવાનું તો તમને મળી જશે। એ આપણો મધ્યક છે। તો સૂત્ર આવશે x બાર બરાબર સિગ્મા xi છેદમાં n। શું એકવાર આપણે બોલીશું? x બાર બરાબર સિગ્મા xi છેદમાં n સૂત્રની મદદથી આપણે x બાર મેળવીશું। જેટલા અવલોકન હોય બધાનો સરવાળો કરવાનો, નીચે અવલોકનોની સંખ્યા, તે આપણું x બાર નું સૂત્ર છે। બીજું સૂત્ર છે મધ્યસ્થનું। મધ્યસ્થના બે સૂત્ર છે, એક છે એકી અને એક છે બેકી વાળું સૂત્ર। એકી એટલે શું? અવલોકનની સંખ્યા 1, 3, 5, 7, 9, 11 એવી હોય તો m બરાબર મધ્યસ્થ એટલે એમ કહેવાય। એકીનું સૂત્ર n+1/2 મૂ અવલોકન। તમે એમ કહેશો n+1 મૂ અવલોકન એટલે શું? એ હું દાખલો આવે એટલે કહું કે અવલોકન એટલે શું થાય તે, પરંતુ યાદ રાખશો એકી હોય તો n+1/2 એટલે 5 હોય તો 5 + 1 છેદમાં 2। 5 ને કેટલા થાય? 6। 6 ભાગ્યા 2 કરો તો કેટલા થાય? 3। ત્રીજું અવલોકન એટલે એ હું તમને કહી દઈશ કે ત્રીજું અવલોકન એટલે શું। તો આ એકી વાળું સૂત્ર છે। એવી જ રીતના વાત કરું તો બેકીનું સૂત્ર આવશે, બહુ મોટું છે, જરાક ધ્યાનથી જોજો। જો અહીંયા આપેલું છે m બરાબર n/2 મૂ અવલોકન। પહેલા શું કરવાનું? n/2 મૂ અવલોકન વત્તા n/2 + 1 n/2 + 1 મૂ અવલોકન અને આખાના છેદમાં કેટલા લખીશું? 2। એ આપણું મધ્યસ્થનું બેકી હોવા માટેનું સૂત્ર છે કે જો બેકી હોય તો તમે એ સૂત્રનો ઉપયોગ કરી શકો છો। અને છેલ્લો આપણો શબ્દ હતો બહુલક। બહુલક એટલે શું? જે અવલોકનની સંખ્યા દર્શાવી છે જેને z વડે દર્શાવાય। બહુલક આપેલા જેટલી સંખ્યા આપી એમાં સૌથી વધુ વખત કોણ આવે છે? સૌથી વધુ વખત આવતું અવલોકન, જેને આપણે શું કહીશું? z। જે સૌથી વધુ વખત આવે એને ડિસાઈડ કરી દેવાનું કે તેને આપણે બહુલક કહીશું। તો જરાક ધ્યાનથી જોશો, હું દાખલો ગણું છું, બહુ ઇમ્પોર્ટન્ટ દાખલા છે। પહેલો છે એક ટીમે એક શ્રેણીની 10 મેચમાં કરેલા ગોલની સંખ્યા નીચે મુજબ આપેલ। અવલોકન કેટલા? 10। તો n બરાબર 10 આવી ગયો। જે અવલોકન આપી દીધા જોઈ લો। એમાં પહેલું મધ્યક મેળવવાનું, સૂત્ર મૂકી દીધું જોઈ લે। x બાર બરાબર સિગ્મા xi છેદમાં n। આ 8, 10 ને આવું લખવાની જરૂર નથી, ડાયરેક્ટ x બાર બરાબર સિગ્મા xi છેદમાં n લખી દઈશું એટલે વાત પૂરી થઈ ગઈ। સરવાળો કર્યો, જો 2 + 3 + 4 + 5 + 0 + 1 + 3 + 4 + 3 ખ્યાલ આવ્યો બધાને? છેદમાં કુલ અવલોકન કેટલા? 10। તો 10 મૂકી દે। સરવાળો કર્યો તો જાણવા મળ્યો 28 ભાગ્યા 10 કર્યો એટલે પોઈન્ટ કાપ્યો એટલે 2.8 તે આપણો જવાબ આવ્યો અને ઈ જ x બાર કહેવાય। શું કહેવાય? x બાર। હવે અવલોકનની સંખ્યા કેટલી છે? 10। 10 છે એટલે કેવું કહેવાય? એકી કહેવાય કે બેકી? તો કે બેકી। તો મધ્યસ્થ શોધવા માટે સૌ પ્રથમ એને ચડતા ક્રમમાં ગોઠવવાના। તો જો મેં અહીંયા ચડતા ક્રમમાં ગોઠવી દીધા 0, 1, 2, 3, 3, 3, 3, 4, 4 અને 5 યુગ્મ છે, બેકી સંખ્યા છે, તો સૂત્ર આપણું યાદ છે n/2 મૂ અવલોકન પ્લસ n/2 + 1 મૂ અવલોકન છેદમાં 2। 10 અવલોકન 10 ભાગ્યા 2, 10 ભાગ્યા 2 વત્તા 1 મૂ અવલોકન છેદમાં 10 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 5 મૂ અવલોકન। 10 ભાગ્યા 2 એટલે 5 વત્તા 1 કેટલું થાય? 6 મૂ અવલોકન।
હવે પાંચમું અવલોકન 0 1 છે, 2 અહીંયાની અંદર ગણવાનું છે 1 2 3 4 અને 5 કયું છે 3 તો એ મેં જો અહીં 3 લખ્યું. છઠ્ઠું કેટલું છે 3 તો એ મૂકી દીધું. તો 3 ને 3 કેટલા છે 6 ભાગ્યા 2 કેટલા છે 3 તો મધ્યસ્થ આવી ગયો આપણો 3. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે અવલોકન ગણવાનું છે ખાલી કે આ લાઈનમાં ચડતા ક્રમમાં કેટલામું અવલોકન આપેલું છે તે આપણે ગણી જોવાનું અને એ ગણો પછી આપણને ખ્યાલ આવે કે અવલોકન કેટલામું દર્શાવે છે. તો એ અવલોકનના આધારે આપણે પ્રોસેસ કરીશું. તો 3 + 3 6 6 ભાગ્યા 2 3 ત્રીજું અવલોકન આવશે. છેલ્લું બહુલક આપણે શોધવાનો છે. આપેલ અવલોકનમાં 3 સૌથી વધુ વખત રિપીટ થાય. કેટલી વખત થાય છે 4 વખત. માટે z = 3 એ ડાયરેક્ટ મૂકી દીધું. તો આપેલી માહિતી પરથી આપણને ત્રણેય વસ્તુ ક્લિયર થાય છે. x બાર આવ્યો 2.8, એમ મધ્યસ્થ આવ્યો 3 અને બહુલક કેટલો આવ્યો 3. બહુ ઇમ્પોર્ટન્ટ દાખલા છે ભાઈ લોકો. આ દાખલાઓ પરીક્ષામાં પૂછાશે એટલે તમારે જરાક ધ્યાન આપવાનું રહેશે. ચલો બીજો દાખલો છે ભાઈઓ. ગણિતની કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ 100 માંથી મેળવેલા ગુણ નીચે મુજબ આપેલા છે. ધ્યાનથી જોજો. કુલ વિદ્યાર્થીઓ 15 થઈ ગયા. આપેલા છે જોઈ લો બધાના માર્ક. મધ્યક, મધ્યસ્થ અને બહુલક મેળવવાનો છે. મધ્યસ્થ મેળવવા માટે પહેલું સૂત્ર x બાર બરાબર સિગ્મા xi / n. બધાનો સરવાળો કર્યો જોઈ લો. છેદમાં કુલ અવલોકન કેટલા મૂક્યા 15. 800 ને કેટલા છે 22. બધાનો સરવાળો કર્યો તો 822 ભાગ્યા 15 કર્યા તો 54.8 આવ્યો. કેટલો આવ્યો 54.8 આવ્યો. કેટલો આવ્યો 54.8 આપણો જવાબ આવ્યો. હવે ધ્યાનથી જોજો. મધ્યસ્થ મેળવવા માટે આપણી પાસે એકી બેકી સંખ્યાઓની વાત થઈ હતી. તો પહેલા સૌપ્રથમ ચડતા ક્રમમાં અવલોકન દર્શાવી દીધા. 39 40 40 41 42 46 48 52 52 54 60 62 96 અને 98 બરાબર છે. કુલ અવલોકનની સંખ્યા n 15 છે. 15 અયુગ્મ સંખ્યા એટલે એકી. તો m નું સૂત્ર n+1/2 મું અવલોકન 15 + 1 છેદમાં 2 મું અવલોકન 15 + 1 કેટલા થાય 16. 16 ભાગ્યા 2 કરું તો કેટલા થશે 16 ભાગ્યા 2 કરીશું તો કેટલા થશે 8. તો 8મું અવલોકન ની વાત કરું તો 8મું અવલોકન કયું છે 52. કયું છે 52. તો આપણને ખ્યાલ આવી શકે 8મું અવલોકન 52 છે. અને સૌથી વધુ વખત આવતું અવલોકન કયું છે 52. તો કેટલા આવશે z = 52. સિમ્પલ વસ્તુ છે. મધ્યક મેળવવા માટે બધાનો અવલોકન ભાગ્યા જે સંખ્યા હોય તે અને ઓલા મધ્યસ્થની અંદર એકી અને બેકી જોવાનું અને એની અનુસાર સૂત્ર મૂકી અવલોકનની સંખ્યા ગણ લેવાની કેટલામું કીધું છે તે. ખાસ યાદ એમાં રાખવાનું કે બધા જ અવલોકનને ચડતા ક્રમમાં લખવાના રહેશે. તો જ આપણને ખ્યાલ આવશે, નકર નહીં આવી શકે. ચાલો ત્રીજો દાખલો છે. નીચેના અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવેલા છે. હાલો ભાઈ કોઈ ટેન્શન નથી, ગોઠવેલા છે. મધ્યસ્થ એટલે m આપણને 63 આપેલો છે. x ની વેલ્યુ શોધો. અવલોકન 29 32 48 50 x + 2 72 78 84 ને 95 છે. કુલ અવલોકનની સંખ્યા 10 છે. ઓકે ચાલો 10 અવલોકન એટલે તમને બધાને ખબર પડે કે બેકી સંખ્યા છે. તો મધ્યસ્થ m બરાબર n/2 મું અવલોકન પ્લસ n/2 + 1 મું અવલોકન છેદમાં 2 આપી દીધા. 10/2 10/2 વત્તા 1 મું અવલોકન છેદમાં આપણા 2. તો 10/2 એટલે કેટલા થાય 5મું અવલોકન. 10/2 એટલે કેટલું થાય 5 વત્તા 1 એટલે કેટલું છે 6ઠ્ઠું અવલોકન. આ m કેટલો આપ્યો છે 63 મૂકી દીધું. 5મું અવલોકન 1 2 3 4 અને 5 x આપેલું છે મૂકી દીધું. 6ઠ્ઠું અવલોકન x + 2 આપેલું છે લખી દીધું છેદમાં 2. 63 દુ કેટલા થાય ભાગાકારમાં, તો આ બાજુ આવે ગુણાકારમાં. 63 × 2 126. x + x કેટલા થાય 2x વત્તા 2 પ્લસ 2 આ સાઈડ આવે તો માઇનસ 124 લખી દઉં છું. 2 ગુણાકારમાં ભાગાકારમાં x બરાબર કેટલા આવ્યા 62. તો આપણને એક અવલોકન 62 ક્લિયર. x ની વેલ્યુ કેટલી મળી ગઈ 62. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ધ્યાનથી જોજો. દાખલો પૂછાઈ શકે એવો છે.
કિંમત ખાલી મૂકવાની છે, બીજું કશું કરવાનું નથી. જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આની પછી છેલ્લો એક લેક્ચર હશે 7મો, જેના આધારે આપણે આ ચેપ્ટરને પૂર્ણ કરી દઈશું કે એની અંદર ફક્ત 3 જ દાખલાઓ હશે જે ચલાવી દઈશું. ઓકે, થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.